આગામી 7 દિવસ ગુજરાતના આ જિલ્લાઓમાં પડશે મેઘો અનરાધાર। હવામાન વિભાગની ફરી એક વખત થઈ મોટી આગાહી। નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે। તો દોસ્તો, હાલ આગામી 16 સપ્ટેમ્બરથી લઈ 22 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે। બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાવાને કારણે ગુજરાતમાં સારા વરસાદની શક્યતા છે। આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે। આ તારીખો દરમિયાન પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, નર્મદા, ડાંગ, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં સારા વરસાદની આગાહી છે। સાથે જ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે, જ્યારે બાકીના વિસ્તારોમાં હવામાન શુષ્ક રહે તેવી સંભાવના હાલ વ્યક્ત કરવામાં આવી છે। સાથે જ ઉત્તર ગુજરાતના ભાગોમાં સામાન્યથી ભારે વરસાદ થઈ શકે છે। સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે। 17 ઓક્ટોબરના રોજ ભારે પવન ફૂંકાશે અને નવરાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। ધન્યવાદ।